પ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આત્મનિર્ભર ભારતની વાત કર્યા બાદ અને કેન્દ્રીય નાણામંત્રી દ્વારા વિવિધ પેકેજની જાહેરાત કરવામાં આવી રહી છે। આ સાથે જ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા આત્મનિર્ભર ગુજરાત સહાય યોજનાની જાહેરાત કરાઈ છે। આ યોજનાનો લાભ 10 લાખ લોકોને મળશે। યોજના હેઠળ સહકારી બેંક પાસેથી લોનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે। બેંકો માત્ર અરજીને આધારે લોન પાસ કરશે। 1 લાખ રૂપિયાની લોન 2% વાર્ષિક વ્યાજે મળશે, જ્યારે 6% વાર્ષિક વ્યાજ રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે। પ્રથમ 6 મહિના વ્યાજ અને મુદ્દલ ચૂકવવું નહીં પડે તેમ મુખ્યમંત્રીએ જણાવ્યું છે। વિગતવાર ગાઈડલાઈન હવે બહાર પાડવામાં આવશે। સહકારી બેંકોના માધ્યમથી નાના ધંધાર્થીઓ, કારીગર વર્ગ અને ખાનગી નોકરિયાતોને કોરોનાની અસરમાંથી બહાર લાવવાના પ્રયાસ રૂપે રાજ્ય સરકારે આ યોજના બનાવી છે। લારી ગલ્લાવાળા, રિક્ષાવાળા, ખાનગી નોકરિયાતો, સામાન્ય દુકાનદારો, ગૃહ ઉદ્યોગો વગેરેને શહેરી અને ગ્રામીણ સહકારી બેંકો મારફતે રૂપિયા 1 લાખ સુધીની વગર વ્યાજની લોન આપવામાં આવશે। વધારાની ગાઈડલાઈન હવે પછી જાહેર કરવામાં આવી છે। આજે રાજ્ય સરકારે પણ ગુજરાતના નાના માણસો, નાના વેપારીઓ, નાના કારીગરો આ બધાનો વિચાર કરીને એ લોકો પણ છેલ્લા 2 મહિનાથી લોકડાઉનને કારણે એમને પણ ધંધો ઠપ થયો, રિક્ષાવાળાઓ પણ હોઈ શકે, તો આ બધા લોકોને 2 મહિનામાં જે માર પડ્યો છે એમાંથી ઊભા થાય અને આવનારા 6-12 મહિનામાં એ રિકવર થઈ જાય અને આગળ વધે, એટલા માટે ગુજરાત સરકારે આત્મનિર્ભર ગુજરાત સહાય યોજનાની આજે હું જાહેરાત કરું છું। આત્મનિર્ભર ગુજરાત સહાય યોજના, જે અંતર્ગત 10 લાખથી વધુ લોકોને આ સહાય યોજનાનો લાભ મળશે। આપણે જાણીએ છીએ કે એક નાનો માણસ ધોબીનું કામ કરતો હોય, નાનો માણસ વાણંદની દુકાન ચલાવતો હોય, એક નાનો માણસ એ પોતે એક ઇલેક્ટ્રિશિયન તરીકે નાની દુકાન ધરાવતો હોય, કોઈ નાની કરિયાણાની દુકાન ધરાવતો હોય, આ બધા લોકોને પ્રોવિઝન સ્ટોર હોય, કટલેરી સ્ટોર હોય, આ બધા લોકોને ખાલી બીજા રાજ્યોએ 5,000 રૂપિયાની સહાયની જાહેરાત કરી છે। 5,000 રૂપિયાથી એ ઊભો ન થઈ શકે, પરંતુ એના હાથમાં મોટા રૂપિયા હાથમાં આવે તો એ ઝડપથી એમાંથી ટર્નઓવર કરીને ઊભા થઈ શકે। અને એટલા માટે સરકારે નક્કી કર્યું છે કે 1 લાખ રૂપિયા સુધીની લોન, જે લોનનો માર્કેટ ઇન્ટરેસ્ટ ઓછામાં ઓછા 12% છે, એ લોન માત્ર 2% કોઓપરેટિવ બેંકો, ક્રેડિટ સોસાયટીઓ અને ડિસ્ટ્રિક્ટ બેંક એ બધા લોકોની સાથે અમે વખતો વખત મિટિંગ કરીને આ યોજના બનાવી છે, જેમાં આ બેંકો માત્ર એમની અરજી અને અરજીના આધાર ઉપર એ 1 લાખ રૂપિયા સુધીની લોન જે તે વ્યક્તિને આપશે, જેના ઇન્ટરેસ્ટના માત્ર વ્યક્તિએ 2% વાર્ષિક ઇન્ટરેસ્ટ આપવાનું રહેશે અને બાકીનો જે 6% ઇન્ટરેસ્ટ એ રાજ્ય સરકાર એમનું ચૂકવશે।